તો જે રીતે કોરોના નિયંત્રણ હવે હળવા બનાવતા જઈ રહ્યા છે, સાથે જ કોરોના કેસ પણ ઘટી રહ્યા છે, ત્યારે હવે ખાનગી શાળા સંચાલકો મેદાનમાં આવ્યા છે અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલના સંચાલકો દ્વારા ધોરણ 9-11ના ઓફલાઈન વર્ગો શરૂ કરવાની માંગણી પણ કરવામાં આવી રહી છે. રાજકોટ સહિત દરેક જિલ્લામાં જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવશે. મંદિરો, મોલ, વોટર પાર્ક ખુલ્યા તો સ્કૂલમાં કેમ છૂટછાટ નહીં? હવે વિદ્યાર્થીઓના હિતમાં સ્કૂલ ખોલવી જોઈએ. ટ્યુશન ક્લાસીસના વર્ગો કરતાં સ્કૂલના વર્ગખંડો મોટા છે. સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલના સંચાલકો ડીઓને આ જ મુદ્દે આવેદનપત્ર આપશે. તો સમગ્ર રાજ્યની અંદર હવે માંગ ઉઠી રહી છે કે જે રીતે કોરોના હળવો થઈ રહ્યો છે, જે રીતે કેસની સંખ્યા ઘટી રહી છે, તમામ નિયંત્રણો પણ હળવા બનાવવામાં આવી રહ્યા છે. સ્વયંભર શાળા સંચાલક મંડળ દ્વારા આજે એક વિરોધ પ્રદર્શન નોંધવામાં આવ્યું. ખાસ કરીને જો વાત કરીએ તો 9-11 ધોરણ સુધીનો જે વર્ગ છે તે શરૂ કરી દેવામાં આવે તે પ્રકારની તેમની માંગણી છે. ઓફલાઈન વર્ગ શરૂ કરવાની તેઓએ માંગણી ઉચ્ચારી છે. ત્યારે તેઓ ડીઓ કચેરી ખાતે પહોંચ્યા છે. સીધા જ આપણે દ્રશ્ય દેખાડીશ. અત્યારે ડીઓ કચેરી ખાતે અત્યારે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના જે સભ્યો છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને તેઓ એક રજૂઆત કરી રહ્યા છે કે વહેલી તકે 9-11 ધોરણ સુધીના જે વર્ગો છે તે શરૂ કરવામાં આવે. ત્યારે આપણી સાથે જતીનભાઈ ભરાડ છે કે જેઓ પોતે ઉપપ્રમુખ છે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના. જતીનભાઈ, શું કહેશો, ખાસ આજે કઈ પ્રકારની રજૂઆત લઈને આપ આવ્યા છો ડીઓ કચેરીએ? છેલ્લા 1-1.5 મહિનાથી જયારે ગુજરાતની અંદર દરેક ક્ષેત્રની શરૂઆત થવા માટે જઈ રહી છે, સૌ પ્રથમ જે છે એ અનલોક ધાર્મિક સ્થળો, રેસ્ટોરન્ટ અને ત્યારબાદ જે છે હોટલોની શરૂઆત થઈ અને ત્યારબાદ જે છે ધીમે ધીમે ક્રમશઃ સ્વિમિંગ પુલ, વોટર પાર્ક, કોચિંગ ક્લાસને પણ છૂટ આપવામાં આવી, ત્યારે માત્ર અને માત્ર જે છે એ પ્રાઇવેટ શાળાઓની અંદર શૈક્ષણિક કાર્ય બંધ રહે એ ખરેખર વ્યાજબી નથી. અને બાળકોની માનસિક પરિસ્થિતિ અત્યારે ખૂબ જ જે છે વિપરીત થતી જાય છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા મનોચિકિત્સક ડિપાર્ટમેન્ટે આખો સર્વે કરેલો છે અને એમાં ખરેખર જે છે વિદ્યાર્થીઓ અત્યારે ખૂબ મૂંઝવણ અનુભવી રહ્યા છે. ઘરે બેઠા બેઠા છેલ્લા 15 મહિનાથી જે ઓનલાઈન એજ્યુકેશન લઈ રહ્યા છે એને કારણે વિદ્યાર્થીઓ જે છે મોબાઈલની સાથે એટલા એટેચ થયેલા છે અને ક્યાંક ક્યાંક જે છે એ માનસિકતા વિકૃત બનવાના પણ ઘટનાઓ જે છે એ બની છે. ત્યારે અમારી એક જ રજૂઆત છે કે હવે તાત્કાલિક શાળાઓ શરૂ કરવી જોઈએ. સૌ પ્રથમ 9-12 ધોરણના વિદ્યાર્થીઓ, કારણ કે એ મોટા વિદ્યાર્થીઓ છે અને ખૂબ ગંભીરતાથી એસઓપી નું પાલન કરી શકે એમ છે. આપના તરફથી કઈ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, શું કહેશો ઓફલાઈન શિક્ષણને લઈને? અમે ઓફલાઈન શિક્ષણ માટે જ્યારે 10 જાન્યુઆરી 2021 શાળા શરૂ થઈ હતી ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે એસઓપી આપવામાં આવેલી હતી એ એસઓપી નું સંપૂર્ણપણે અમે ત્યારે પણ પાલન કરેલું હતું અને અત્યારે પણ એસઓપી નું પાલન કરવા માટે અમે પૂરેપૂરા તૈયાર છીએ અને તેની બાંયધરી પણ આપીએ છીએ કે જ્યારે બાળક જે છે એ શાળાએ આવશે ત્યારે સોશિયલ ડિસ્ટન્સિંગ નું પૂરેપૂરું પાલન કરવામાં આવશે. તે ઉપરાંત જે છે રિસેસ નો સમય, પ્રાર્થના નો સમય એની અંદરથી કાઢી નાખવામાં આવશે અને 4-4.5 કલાકના શિક્ષણ દરમિયાન શિક્ષકો જે છે એ પ્રત્યક્ષ રીતે વિદ્યાર્થીઓ ઉપર પૂરેપૂરું ધ્યાન આપશે કે જેથી બે વિદ્યાર્થીઓ વચ્ચેનું અંતર ઘટે નહીં. આ ખાસ આપણી સાથે ભરત કાજીપરા પણ છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો કે હાલ અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થયું છે સ્વનિર્ભર શાળાઓનું, તો કઈ પ્રકારે રજૂઆત કરવા માટે તમે પહોંચ્યા છો, કઈ પ્રકારનો આર્થિક ફટકો પડ્યો છે આપને? ગુજરાત રાજ્ય સ્વનિર્ભર શાળા સંચાલક મંડળની 7000 સ્કૂલો સભ્ય છે અને કુલ 16000 શાળાઓ છે. ત્યારે ગુજરાતની અંદર ઘણા તાલુકા પ્લેસ ને ગ્રામ્ય વિસ્તારોમાં નેટના પ્રોબ્લેમો છે, જેની પાસે નેટની વ્યવસ્થા નથી, એવા વિદ્યાર્થીઓ અત્યારે ઘરે બેઠા છે. જ્યારે ક્લાસીસ શરૂ થઈ ગયા છે, સરકારી શાળામાં શહેરી શિક્ષણ શરૂ થઈ ગયું છે, ત્યારે પ્રાઇવેટ શાળાઓ અને ગ્રાન્ટેબલ શાળાઓ જે છે એ બંધ છે, તો એવા વિદ્યાર્થીઓને આ પરિસ્થિતિમાં રાહત મળી છે. દરેક સેક્ટર શરૂ થઈ ગયા છે, તો માત્ર 9-11 જે છે એ શું કામે શરૂ નથી થતું. એટલે અમારી માંગ એવી છે કે ભાઈ 9-11 છે એ રેગ્યુલર શરૂ થાય અને બાળકો જે ઓનલાઈન ઘરે બેસીને શિક્ષણ મેળવવું છે અથવા નથી મેળવવું એમને ફિઝિકલ રીતે લાભ થાય એવો અમારો પ્રયત્ન રહ્યો છે. તો હતા આપણી સાથે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના જે હોદ્દેદારો છે, ત્યાં ક્યાંક તેઓએ રજૂઆત કરવા પહોંચ્યા છે કે વહેલી તકે ધોરણ 9-11 સુધીના જે ધોરણો છે તે ઓફલાઈન શિક્ષણ તેનું શરૂ કરી દેવામાં આવે, ઓફલાઈન શિક્ષણના જે વર્ગો છે તે વહેલી તકે શરૂ કરી દેવામાં આવે કે જેના કારણે ક્યાંક ને ક્યાંક જે આર્થિક ફટકો તેઓને પડી રહ્યો છે તે ન પડે. કારણ કે જો વાત કરીએ અનેક ક્ષેત્રો છે અત્યારે 50-60% કેપેસિટી સાથે ખુલ્યા છે, તો પણ તેમની પણ એવી જ માંગણી છે કે વહેલી તકે તેઓની માંગણી સ્વીકારવામાં આવે અને હાલ તેને લઈને તેઓ ડીઓ કચેરીએ પહોંચ્યા છે.